યુપીમાં બ્લોક પ્રમુખ ચૂંટણીમાં ભાજપની જીત. ભાજપને અત્યાર સુધીમાં 825 પૈકી 635થી વધારે બેઠક મળી. પીએમ મોદીએ કહ્યું, આ યોગી સરકારની નીતિઓની જીત. માં ગંગા કોરોના મુક્ત, ઓક્સિજનની જરૂરત. 13 ઘાટ પરથી લેવામાં આવેલા 67 સેમ્પલના આરટીપીસીઆર રિપોર્ટ નેગેટિવ, પરંતુ દરેક સેમ્પલમાં ઇકોલાઈ બેક્ટેરિયા મળી આવ્યા. સ્પેસ ટુરિઝમની સૌથી મોટી ઉડાન. વર્જિન ગ્રુપના સ્થાપક બ્રેન્સન આજે સ્પેસના પ્રવાસ પર જશે. ભારતની શિરીષા પણ સાથે જશે. આજે ભગવાન જગન્નાથના સોનાવેશના દર્શન થશે. મંદિરમાં ત્રણેય રથનું પૂજન કરાશે. મુખ્યમંત્રી સંધ્યા આરતીમાં ભાગ લેશે. વેજલપુરમાં અમિત શાહની મુલાકાત. આસપાસના લોકોને ઘરના બારી બારણા બંધ રાખવા પોલીસનો આદેશ. એક મહિલાએ કહ્યું, મને અસ્થમાની તકલીફ છે, હું નહીં કરું. રિતિક રોશન હાલ પોતાની આવનારી ફિલ્મ ફાઈટરને લઈને ચર્ચામાં. દીપિકા પદુકોણ અને રિતિક રોશનની જોડી એક્શન ફિલ્મમાં જોવા મળશે. આ ફિલ્મ ભારતની પ્રથમ એરિયલ એક્શન ફિલ્મ હશે. ઓલિમ્પિકના કારણે સમગ્ર જાપાનમાં વાયરસ ફેલાવાની આશંકા. ફક્ત 15% જ રસી અપાય છે. નવા સપ્તાહમાં સેન્સેક્સ 53,222થી 51,595 વચ્ચે અથડાતા જોવાશે. નિફ્ટી 15,999થી 15,444 વચ્ચે અથડાતા જોવાશે. છેલ્લા ઘણા સમયથી તામિલની સુપરહિટ ફિલ્મ વિક્રમ વેધાની હિન્દીની રીમેકની ચર્ચા, જેમાં સૈફ અલી ખાન કામ કરવાનો હોવાની પણ ચર્ચા. સૈફ અલી ખાન રિતિક રોશન સાથે જોવા મળશે. ગુજરાતમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 156 તાલુકાઓમાં મેઘમહેર.